નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ધોરણ 8 ગણિત પ્રકરણ નંબર 2 એક ચલ સુરેખ સમીકરણ. અહીંયા આપણે જે સ્વાધ્યાય 2.2માં જેમાં અત્યાર સુધી જે આપણે દાખલા જોયા એમાં હવે પ્રશ્ન નંબર 2માં જોઈએ તો જે દાખલા નંબર જે છે 7, ઓકે, 7, 8, 9, 10 એ તરફ આપણે દાખલાઓ જોવાના છે. તો આગળ તમે વિડીયોને અંત સુધી જોતા રહેજો. આપણે દાખલા નંબર 7 તરફ જઈએ. ચલો, હવે તમે અહીંયા જોઈ શકો છો કે આપણે સાદુરૂપ આપવાનું છે. સાદુરૂપ આપીને નીચેના સમીકરણનો ઉકેલ મેળવવાનો છે. શું કહે છે તો 3 કૌંસની અંદર t-3 બરાબર 5 કૌંસની અંદર 2t વત્તા 1. તો આપણે સાદુરૂપ આપીએ તો આ 3 જે છે એનો ગુણાકાર t-3 સાથે થાય છે અને 5 નો ગુણાકાર 2t વત્તા 1 સાથે થાય છે. ઓકે, તો આપણે અહીંયા ગુણાકાર કરીએ તો સૌપ્રથમ 3 નો t સાથે ગુણાકાર કરીએ એટલે 3t, પછી 3 તારી 9 બરાબર 5 દુ 10 t વત્તા 5 એકુ 5. ઓકે, ચલો હવે ડાબી બાજુ અને જમણી બાજુ આપણે જોવાનું છે. ચલ સરખા મળે છે? હા, મળે છે. ટી અહીંયા પણ છે, ટી અહીંયા પણ છે. તો જે ટી સરખા સમાન મળતા એ સજાતીય પદ કહેવાય છે. હવે આવા સજાતીય પદને આપણે ભેગા લખીશું એટલે કે એક બાજુ લઈ લઈશું. જો બરાબરની ડાબી બાજુ પણ છે ને જમણી બાજુ, તો જમણી બાજુના જે પદ છે એને આપણે ડાબી બાજુ લઈ આવીએ એટલે એ થઈ જાય છે ઋણ 10t. કેમ ઋણ 10t? કારણ કે એ સંખ્યા ધન હતી અને જ્યારે પણ એ વિરુદ્ધ બાજુ જાય છે, બરાબરની ડાબી બાજુ કે જમણી બાજુ જાય ત્યારે એનું ચિહ્ન બદલાય છે. ઓકે, ત્યાર પછી 5 અને આ ઋણ 9 ને પણ જમણી બાજુ લઈ જઈએ એટલે કે એ ધન 9 થઈ જાય છે. ઓકે, કહેવાનો મતલબ કે ઋણ 9 ને ડાબી બાજુથી જમણી બાજુ લઈ જવાના છે અને 10t ને જમણી બાજુથી ડાબી બાજુ લઈ જવાના છે. બંને જ લઈ જઈએ ત્યારે ચિહ્ન ખાસ ધ્યાન રાખવાનું, ચિહ્નો આપણે બદલવાના છે. 3t ઓછા 10t બંને સજાતીય પદનો જ્યારે બાદબાકી કરવામાં આવે છે તો આપણે જાણીએ છીએ કે મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ થાય છે. એટલે કે મોટી સંખ્યા 10 છે, નાની સંખ્યા 3 છે, તો એમાંથી બાદ કરતા મળે છે 7 મળે છે. પરંતુ અહીંયા મોટી સંખ્યા 10 છે, એની આગળ ઋણનું ચિહ્ન હોવાથી ઋણમાં જવાબ આવે છે ઋણ 7t બરાબર 5 વત્તા 9. 5 વત્તા 9 કેટલો આવે છે? 14 આવે છે. ઓકે, ચાલો હવે આપણે અહીંયા ટીની કિંમત શોધવાની હોવાથી અહીંયા લખીએ ટી બરાબર 14/7 લખાય. હા, લખાય, પરંતુ અહીંયા ઋણમાં હતું એના કારણે એ સંખ્યા ઋણ બની જાય છે. ઓકે, શું બની જાય છે? ઋણ બની જાય છે. માટે ટીની કિંમત લખીએ આપણે. ટીનો ભાગ ચાલે છે 7 દુ 14. આ ઋણમાં હતી એટલે ઋણ 2 પણ ઋણમાં જવાબ આવે છે. એટલે જવાબ શું આવે છે? ઋણ 2 આવે છે. તો આ પ્રમાણે ટીની કિંમત આપણે શોધી શકીએ. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ. ઓકે, ચલો આગળ શું કીધું છે કે સાદુરૂપ આપીને નીચેના સમીકરણનો ઉકેલ મેળવો. 15 કૌંસની અંદર y ઓછા 4 ઓછા 2 y ઓછા 9 વત્તા 5 કૌંસની અંદર y વત્તા 6 બરાબર 0. તો આમાં પણ આપણે એ જ રીતે કરીશું. 15 ને વારાફરતી y સાથે, પછી 4 સાથે, 2 ને y સાથે, 2 ને 9 સાથે, 5 ને y સાથે, 5 ને 6 સાથે. ચિહ્નો ખાસ ધ્યાન રાખીશું, ચિહ્નોમાં ભૂલ ના થવી. જો ચિહ્નોમાં ભૂલ થઈ તો પછી જવાબ ખોટો આવે છે. ઓકે, તો 15 ને y સાથે ગુણાકાર કરતા 15y મળે છે. ઓકે, પછી 15 ને 4 સાથે ગુણાકાર કરો. ખાસ ધ્યાન રાખવાનું, એક ધન હોય એક ઋણ હોય તો જવાબ ઋણમાં જ આવે છે ગુણાકાર કરતી વખતે. 15 ચોક 60 ઓછા 2y. હવે ખાસ ધ્યાન રાખવાનું, અહીંયા પણ ઋણ છે, અહીંયા પણ ઋણ છે, બરાબર. કૌંસની અંદર પણ ઋણ
કૌંસની બહાર પણ ઋણ, બંને ઋણ ઋણ, 9 દુ 18, 9 દુ 18 વત્તા 5y વત્તા 5 છંગ 30 બરાબર 0. ચલો ત્યાર પછી હવે જે સરખા સજાતીય પદ હોય એને આપણે ભેગા લખી લઈએ. જેમ કે 15y ઓછા 2y વત્તા 5y. ઓકે, ત્યાર પછી અહીંયા લખીએ આગળ કઈ બાકી છે 60 ઓછા 60 પછી બીજા 18 અને 30. ઓકે બરાબર 0. હવે જે સરખા સજાતીય પદ હોય તો એને આપણે અહીંયા લખી લઈએ. કયા 15y અને 5y, 20y થાય છે. ઓકે થાય છે અને આ 2y. ઓકે ત્યાર પછી અહીંયા આપણે જોઈએ 18 ને 30, 18 ને 30 થાય છે 48, 48. ઓકે કેટલા થાય છે 48, બંનેનો સરવાળો 48 થાય છે એટલે અહીંયા આપણે લખીએ 48 માઇનસ 60 અહીંયા આપણે લખીએ બરાબર 0. ચલો 20માંથી બાદ કરો, 20માંથી 2 બાદ કરો એટલે કે જવાબ આવે છે 18y. 18y આવે છે અને 48માંથી 60 બાદ કરો એટલે અહીંયા મળે છે 12 બરાબર 0. હવે જો 0 આ બાજુ છે, y ની કિંમત આપણે શોધવાની છે એટલે 18y લખીએ, 12ને ક્યાં મૂકીએ, 12ને આપણે જમણી બાજુ લઈ જઈએ એટલે કે ઋણ છે તો એ ધન થઈ જાય છે. તો અહીંયા આપણે y ની કિંમત શોધવાની છે. y ની કિંમત મળે છે 12/18. તો અહીંયા આપણે જોઈશું y ની કિંમત જેમ એ રીતે જેમ 2 છંગ 12 થાય છે, 2 છંગ 12 થાય છે. ઓકે એવી રીતે 3 છંગ 18 થાય. ઓકે થાય છે 6 ઉડી જાય છે, બચે આપણી પાસે 2/3. તો આ પ્રમાણે y ની કિંમત મળે છે 2/3. ઓકે તો ચલો નેક્સ્ટ જોઈએ આપણે 3 કૌંસની અંદર 5z ઓછા 7 ઓછા 2 કૌંસની અંદર 9z ઓછા 11 બરાબર 4 કૌંસની અંદર 8z ઓછા 13 કૌંસની બહાર ઓછા 17. તો આપણે વારાફરતી 3ને 5z ઓછા 7 સાથે ગુણાકાર કરીશું, 2ને 9z ઓછા 11 સાથે, 4ને 8 બરાબર. તો આ પ્રમાણે ગણતરી કરીશું. ઓકે ચલો તો આપણે અહીંયા જોઈએ 3 ને 5z સાથે ગુણાકાર કરીએ તો 5 તરી 15z, પછી 3 અને 7નો ગુણાકાર કરીએ તો 3 સત્તા 21. ઓકે ઓછા 9 દુ 18z. ત્યાર પછી હવે ખાસ ધ્યાન રાખવાનું અહીંયા ઋણ છે, અહીંયા પણ ઋણ છે એટલે 11 દુ 22. કેટલો આવે છે 11 દુ 22. એ પણ ધનમાં આવશે. કેમ? કારણ કે બહાર કૌંસની બહાર પણ ઋણ છે અને કૌંસની અંદર પણ ઋણ છે. બંને ઋણ હોય તો એ બંને ગુણાકાર ધનમાં થાય છે. 8 ચોક 32z ઓછા ત્યાર પછી 8 ચોક 32z 13. હવે 13 ચોક 52, 13 ચોક 52 ઓછા 17. ઓકે ચલો ત્યાર પછી હવે જો અહીંયા જે તમને સમાન પદ જે પદ જોવા મળે છે કઈ છે એ બંનેનો આપણે બાદબાકી કે સરવાળો જે પણ કરવાનો થાય તે અહીંયા આપણે કરીએ 15z 18z ઓછા 18z. ઓકે ત્યાર પછીની જે સંખ્યા છે ઋણ 21 વત્તા 22 બરાબર 32z. હવે જો ઋણ 52 અને ઋણ 17 બંનેનો જ્યારે જો ઋણ હોવાથી એ સરવાળો થશે. સરવાળો આપણને કેટલો મળે છે 69 મળે છે. કારણ કે બંનેનો જ્યારે સરવાળો કરે 69 મળે, પરંતુ ચિહ્નો શેમાં આવશે ઋણમાં આવે છે. ઓકે ચાલો ત્યાર પછી જે તમને અહીંયા સજાતીય પદ મળ્યા છે એનો આપણે બાદબાકી કરીએ તો બાદબાકીમાં શું મળશે અહીંયા
15 ઝેડમાંથી 18 ઝેડ બાદ કરો એટલે મોટી સંખ્યા 18 છે. 18માંથી 15 બાદ કરો એટલે 3, પણ મોટી સંખ્યાની આગળ ઋણનું ચિહ્ન હોવાથી ઋણમાં જવાબ આવશે. ઋણ 3 ઝેડ. હવે ઋણ 21 વત્તા 22 તો જવાબ આવે છે અહીંયા કેટલા છે? 22માંથી 21 બાદ કરો તો 1. ઓકે, ત્યાર પછી 32 ઝેડ ઓછા 69. હવે ચાલો, હવે જે ડાબી બાજુ અને જમણી બાજુ, આ ડાબી બાજુ અને જમણી બાજુના પદ તમે જુઓ, સજાતીય પદ છે ને, તો એ સજાતીય પદને આપણે ભેગા કરીએ એટલે કે જમણી તરફથી ડાબી બાજુ લાવીએ. કોને? 32 ઝેડને, અને +1ને ડાબી તરફથી જમણી બાજુ લાવીએ છીએ. જ્યારે બંનેના ચિહ્ન બદલાય છે તો આપણે અહીં લખીએ ઋણ 3 ઝેડ. ઋણ 3 ઝેડ. આ 32 ઝેડને આ બાજુ લાવીએ એટલે કે ઋણ 32 ઝેડ. ઓકે, એ મુજબ ઋણ 69 છે એને +1 છે એને આપણે આ બાજુ લાવીએ એટલે કે 1. ઋણ 3 ઝેડ ઓછા 32 ઝેડ. તો આનો જવાબ શું આવશે? અહીંયા 32 ઓછા 32 ઝેડ બરાબર અહીંયા જવાબ મળે છે 3 ઝેડ છે. 32 નથી પરંતુ 3 ઝેડ છે. અહીંયા 3 ઝેડ છે. તો 3 ઝેડ અને ઋણ 32 ઝેડ, તો બંનેનો સરવાળો થાય છે પણ ચિહ્ન ઋણનું આવે છે એટલે કે ઋણ 35 ઝેડ બરાબર. અહીં કેટલા આવે છે? ઋણ 70. હવે અહીં ખાસ યાદ રાખવાનું છે કે બંને બાજુ ઋણ હોય, બંને બાજુ ઋણ હોય તો બંને બાજુએ, ડાબી બાજુ અને જમણી બાજુએ, ડાબા અને જમણી બાજુના પદને જમણી બાજુએ ઋણ 1 વડે ગુણતા, એ ઋણ 1 વડે ગુણતા, તો 1 વડે ગુણતા આપણને જે જવાબ મળે છે એ ધનમાં મળે છે. કેટલો મળે છે? ધનમાં મળે છે. આ બાબત ખાસ ધ્યાન રાખજો. હવે અહીંયા 35ના છે, 35 ઝેડ બરાબર 70. તો ઝેડની કિંમત શોધીએ તો ઝેડ બરાબર 70ના છેદમાં 35. ઓકે, 70ના છેદમાં 35. તો અહીં ઝેડની કિંમત આપણને શું મળશે? ઝેડની કિંમત આપણને મળશે અહીંયા 35 દુ 70, એટલે કે ઝેડની કિંમત મળે છે 2 મળે છે. ઝેડની કિંમત કેટલી મળે છે? 2 મળે છે. ચલો નેક્સ્ટ જોઈએ. 0.25 4f ઓછા 3 બરાબર 0.05 10f ઓછા 9. હવે જુઓ, અહીંયા દશાંશમાં તમને અહીંયા આપવામાં આવી છે રકમ, એનો ગુણાકાર 4f ઓછા 3 સાથે કરવાનો છે. 0.05ને પણ એ પણ દશાંશમાં છે, એનો પણ ગુણાકાર 10f ઓછા 9 જે કાઉન્સમાં આપ્યા છે એની સાથે કરવાનો છે. તો ચાલો આપણે હવે અહીંયા ગણતરીની શરૂઆત કરીએ. તો 0.25 જે છે એને આપણે પહેલાં તો 4f સાથે ગુણાકાર કરીએ. તો અહીંયા લખીએ 0.25 એનો ગુણાકાર કોની સાથે? 4f સાથે કરો. ઓકે, એને આપણે એવું લાગે તો કાઉન્સની અંદર રાખીએ. ત્યાર પછી અહીંયા ઓછા છે એટલે ઓછા લખીએ. 0.25ને 3 સાથે ગુણાકાર કરો. ઓકે, ચલો 3 સાથે ગુણાકાર કર્યો. ખાસ ચિહ્ન યાદ રાખવાનું, ઓછા હોય તો ઓછા જ મૂકવાના છે. એ જ મુજબ આ બાજુ પણ 0.5 છે. હા, હવે ભૂલ ના થવી જોઈએ. 0.25 છે અહીંયા 0.5 છે. 0.05 એનો ગુણાકાર 10f સાથે આપણે કરીએ. 10f સાથે કરીએ. ઓકે, એ જ મુજબ અહીંયા ઓછા છે તો ઓછા મૂકીએ. 0.5 ને 0.05નો ગુણાકાર 9 સાથે કરીએ. ઓકે, ચલો હવે જે અહીંયા સંખ્યા તમને આપવામાં આવી છે 0.5, હવે 0.5ને આપણે અપૂર્ણાંકમાં ફેરવીએ. અપૂર્ણાંકમાં એટલે 25ના છેદમાં 100 આ રીતે લખાય. 0.25ને અપૂર્ણાંકમાં જ 25ના છેદમાં 100 લખાય. તો હવે આ 4f છે એના આપણે અવયવ પાડીએ તો 4f. ઓકે, એ જ મુજબ
ઓછા 0.25 એટલે કે 25ના છેદમાં 100 લખાય, ઓકે લખાય, ગુણ્યા 3, બરાબર આ રીતે લખાય. ત્યાર પછી 0.05 એને આપણે 5ના છેદમાં 100 લખાય, ગુણ્યા 10 ગુણ્યા એફ. આ રીતે લખી શકાય, લખી શકાય. કેમ ના લખાય? લખી શકાય. ઓછા 5ના છેદમાં 100 ગુણ્યા 9. 9ના પણ આપણે અવયવ પાડી શકીએ, પણ પાડવાની જરૂર નથી. જો પાડવાની જરૂર પડશે ત્યારે આપણે પાડીશું. અત્યારે આપણે લખીએ છીએ, બરાબર. ચલો હવે આપણે અહીંયા સીધે સીધા 25 ચોક 100 થાય છે, બરાબર ને. પરંતુ આપણે શું કરીશું, અહીંયા 100ના અવયવ પાડી નાખીએ. કઈ રીતે? તો 25 4 ગુણ્યા એફ, બરાબર. 100ના અવયવ પાડીએ એટલે 25 ચોક 100, ઓકે. ચલો આ પ્રમાણે થયું. ત્યાર પછી ઓછા કૌંસની અંદર 25 ગુણ્યા 3, 100ના અવયવ પાડીએ, આ 100 છે એ 100ના અવયવ પાડીએ એટલે કે 25 ચોક 100 થાય છે. 25 ચોક 100 થાય, બરાબર. 5ના છેદમાં 100ના અવયવ પાડીએ, 100ના અવયવ પાડીએ એટલે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું કે 5 આપણે ઉડાવવાના છે, અંશ છેદમાંથી ભાગ ચલાવવાના છે. તો અહીંયા આવશે 5 ગુણ્યા 20, ઓકે. અને ઉપર આવે છે 10 અને એફ, ઓકે. ચલો આને પણ આપણે કૌંસની અંદર લખીએ. ત્યાર પછી ઓછા 5ની નીચે 100 એટલે 25 ચોક 100 થાય છે. કેટલા? 25 ચોક 100 થાય છે. પરંતુ અહીંયા પણ આપણે લખીશું 5 ગુણ્યા 20, ઓકે. 5 ગુણ્યા 20 અને અહીંયા લખીશું 9, બરાબર. ચલો ત્યાર પછી હવે જે અંશ છેદ ભાગ ચાલે છે એને ઉડાવીએ. તો 25 એકુ 25 ઉડી જાય છે, 4 એકુ 4, બચે છે આપણી પાસે ફક્ત ને ફક્ત એફ, ઓકે. ત્યાર પછી ઓછા મૂકીએ. ઓછા 25 એકુ 25, 25 એકુ 25, ઓકે. બાકીની સંખ્યા જે બચે છે એ આપણે લખીએ અહીંયા ઓછા 3ના છેદમાં 4. ત્યાર પછી બરાબરનું ચિહ્ન છે, બરાબર મૂકીએ. હવે જે ભાગ ચાલે છે ઉડાવીએ. 5 એકુ 5 ઉડી જાય છે, પછી 10 દુ 20, ઓકે. એટલે અહીંયા આપણને મળે છે એફના છેદમાં 2. શું મળે છે? એફના છેદમાં 2 મળે છે. એટલે અહીંયા લખીશું એફ નીચે 2. ચલો આગળ જોઈએ. ઓછાનું ચિહ્ન છે એટલે ઓછા મૂકીએ. અહીંયા ભાગ ચાલે છે, કેમ કે 5 એકુ 5, બરાબર. અને બીજું જે સંખ્યા છે અહીંયા ભાગ ચાલે નહીં, પરંતુ એ આપણે અહીંયા લખી દઈએ. શું લખીએ? 9 અને નીચે 20, ઓકે. નીચે 20 મળે છે. હવે અહીંયા તમને આ પ્રમાણે પદાવલી મળે છે, ડાબી બાજુ અને જમણી બાજુ. અહીંયા હવે આપણે ખાસ શું ધ્યાન રાખવાનું છે? સજાતીય પદ ધ્યાનમાં રાખવાનું છે. સજાતીય પદ એટલે કયા? આ એફ છે તો આ બાજુ છે એફ છે, ઓકે. તો એવા જે પદને આપણે શું કરવું? ભેગા કરવાના છે. એવા પદને આપણે ભેગા કરીશું. તો આ એફના છેદમાં 2ને ડાબી બાજુ લાવીએ અને 3ના છેદમાં 4 છે એને ક્યાં લઈ જઈએ? જમણી બાજુ લઈ જઈએ, બરાબર. ડાબી બાજુ અને જમણી બાજુ લઈ જઈએ ત્યારે ખાસ ચિહ્નોમાં ધ્યાન રાખવું. તો અહીંયા આપણે લખીએ એફ ની સાથે કોણ આવશે? એનો સજાતીય પદ એફના છેદમાં 2, પરંતુ એ ધનમાં છે તો એ કેવા આવશે? ઋણમાં આવશે, એફના છેદમાં 2. એ જ મુજબ ઋણ 9ના છેદમાં 20 એને જમણી બાજુ લઈ જઈએ તો ધનમાં થઈ જાય છે, ધન 3ના છેદમાં 4, ઓકે. હવે આપણે અહીંયા જોઈએ આગળ કે અહીંયા તમે જોઈ શકો એફ ઓછા એફના છેદમાં 2. હવે અહીંયા ડાબી બાજુ છે, ડાબી બાજુ તમને છેદમાં 2 આપેલા, તો આને લસાવો કાઢીશું. તો લસાવો કાઢીશું એટલે લસાવો 2 મળે છે. તો 2ને આપણે 2ને એફ સાથે ગુણતા 2f, ઓકે. અને આને ફક્ત એફ આવશે. અહીંયા શું આવશે? એફ ઓછા એફ છેદમાં 1.
ત્યાર પછી બરાબર હવે 20 અને 4નો લસાવો કાઢવાનો છે. 20 અને 4નો લસાવો આપણને મળે છે, લસાવો કેટલો મળે છે? 20 અને 4નો લસાવો આપણને મળે છે 20 મળે છે. ઓકે, તો આને પણ આપણે 20 સાથે કરીએ તો 20 તો છે જ, તો 20 એકુ 20, તો આને 1 સાથે ગુણીએ તો 20 મળે. તો આ 9ને પણ 1 સાથે ગુણો, બરાબર. તો અહીંયા મળે છે -9. ઓકે, તો એ જ મુજબ 4 અહીંયા આપણે 20 લાવવા છે, તો 4ને 5 સાથે ગુણાકાર કરો તો 20 આવે. તો 3ને પણ 5 સાથે ગુણાકાર કરો તો અહીંયા શું આવશે? 15 આવે છે. ઓકે, 15 આવે છે. અહીં લખીશું આપણે 20. ચલો હવે 2f ઓછા f એટલે કે એમાંથી એકમાંથી બાદ કરતા 2fમાંથી f બાદ કરીએ તો આપણને જવાબ શું મળે? ફક્ત ને ફક્ત f મળે છે, ફક્ત f મળે છે. ચલો -9 વત્તા 15 એટલે કે જવાબ શું આવે છે? અહીંયા 15માંથી 9 બાદ કરો તો જવાબ આવે છે 6 અને નીચે 20. ઓકે, ચલો હવે આ 6 મળ્યા અને 20 મળ્યા. હવે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું હતું, અહીંયા આપણે 1 લખ્યા હતા ને, 1 નહીં પણ અહીંયા 2 આવશે, અહીંયા 2 આવશે. ઓકે, અને અહીંયા પણ 2 આવશે. ચલો હવે અહીંયા આપણે fની કિંમત શોધવાની છે. fની કિંમત શોધવાની છે એટલે અહીંયા લખીશું આપણે f બરાબર 2 ક્યાં છે? છેદમાં છે, છેદમાંથી એને અંશમાં લઈ જવાના છે. કઈ બાજુ? જમણી બાજુ. જમણી બાજુ હોય તો છેદમાંથી અંશમાં જવાનું ને, અંશમાં હોય તો છેદમાં જાય, છેદમાં હોય તો અંશમાં જાય. એટલે કે આ 2 ક્યાં જશે? 6ની બાજુમાં, 6ની બાજુમાં. એટલે કે 6 દુ 12. અહીંયા શું આવશે? 6 દુ 12. ઓકે, ચલો તો અહીંયા આપણે fની કિંમત લખીએ, f બરાબર 6 દુ 12 અને નીચે 20. હવે ચાલો આનો ભાગ ચલાવીએ તો 12 એટલે કે 2 છંગ 12 થાય છે, બરાબર. અથવા તો આપણે બીજી રીતે જોઈએ તો 20ને પણ આપણે જોવાના છે, એટલે આપણે 4 પંચા 20 થાય છે, તો આને આપણે 4 તારી 12 કરી શકીએ. હા, કરી શકીએ. 3 ચોક 12 થાય અને આમાં 4 પંચા 20 એટલે કે 5 ચોક 20 થાય છે. ઓકે, તો આપણે અહીંયા ભાગ ચલાવીએ. 4 એકુ 4 ઉડી જાય છે. બચે આપણી પાસે શું બચે છે? 3/5 બચે છે. શું બચે છે? 3/5. આમ આપણે અહીંયા લખી શકીએ કે f બરાબર 3/5. ઓકે, તો આ પ્રમાણે આપણને જવાબ મળે છે f બરાબર 3/5. ઓકે, આમ આગળ ભાગ ચલાવીએ તો આપણને દશાંશમાં પણ જવાબ મળે છે. દશાંશમાં જવાબ મળે તો 0.6 મળી શકે છે, 0.6 મળી શકે છે. તો આ પ્રમાણે આપણે સ્વાધ્યાય 2.2 બરાબર 2.2ના અહીં કેટલાક સમીકરણોનો ઉકેલ મેળવવાનો પ્રયત્ન કર્યો. ઓકે, તો તમે પણ આ દાખલાઓ જાતે ગણી પ્રયત્ન કરી જુઓ, તમારી નોટબુકમાં લખવાના રહેશે. ઓકે, ચલો હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી ટાટા બાય બાય. ઓકે, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમે જે નવા વિડીયો આવનાર જે છે એના નોટિફિકેશન તમારા સુધી આવી શકે. તેના માટે સબસ્ક્રાઈબ કરવું ખૂબ જરૂરી છે અને વિડીયોને શેર કરજો. ઓકે, થેન્ક યુ.